એ તેથી મને જહાડો હાડી મેરડીને મને ખોઈ લાગી જાય ભાઈ. મારું રાખનું ઉપરાણું મારી તાતુજી તલવાર છે મારી તાતુજી તલવાર આવી ગઈ. મારી વગર પૈસાની કોરટ મારી વગર પૈસાની એ કોરટ મારા બાપ જહાડો હાની મેલડી મેલડી મારી વસ્તીના તો કામ કરું પણ મારા શિવલા કદાચ મારી જહાડવાની મેરણી પાસે કોઈ આહુડા પાડે અને બેટા જો આહુડા લૂસી અને એના દુઃખનો હેરું ને એ તેથી મને જહાડવાની મેરણી મને ખોઈ લાગી જાય હો. કોઈ લાગીયો લાગ માંડે કોઈ જાદુગરો કોઈ વૈદા કરો શિવલો તારા નામનું બાનું લઈ જગતની માલિકા રખડતો હોય કોઈ ભૂમિ આવે કોઈ ભૂમિ આવે અને બેટા કોઈ લાગ્યો લાગ માંડે અને જો લાગ્યાનો લાગ પૂરો પડવા દઉં ને એ તેથી મને જહાડો હાડી મેરડી મને ખોઈ પડી ભાઈ. કોઈ ભાઈ ના બળે જીવતું હોય આદિત્યભાઈ કોઈને ભાઈ ના બળ હોય કોઈ માયા ના બળે જીવતું હોય કોઈ લાકડી ના બળે જીવે એ કોઈને લાગ વગું હોય એના બળે જીવે પણ અમને બળ તો અમારી મેરડીનું છે હો અમારી મેરડીનું છે હો. મારી જહા બાપાની મેરડી હોય તોય ભલે અને મારી નથુ બાપાની મેરડી હોય તોય ભલે હો હવે તો મારી મેરડીનું નામ લઈ ઝારખંડ ધરતીમાં જા અને મારી મેરડીનું નામ લઈ જગતમાં ડગલા ભરો અને કદાચ મારી વસ્તીના રૂવાણા હામું જોવે અને જો નાગણી બની છોટી નો જાવ એ બધી મને મેરડીને મને ખોઈ લાગી જાય ભાઈ ખોઈ લાગી જાય ભાઈ.
નિવાળાની માલી બા બેઠી સાવ એક દી મારો ગેલીઓ અઢી પાડે માંડી ગયો છે અને બેટા કદાચ ની જગ્યા માથે એ કોઈ લાગ્યો લાગ માંડે અને જો તારાણાનો સીમાડો વટવા દઉં ને તેથી મને હાડો હાલી મેળવીને મને ખોઈ લાગે ભાઈ હા સદભાઈ અમારે દાહકિયા કુળમાં મેરડી પૂજાય છે દાહકિયા કુળમાં પણ પૂજાય છે મેરડી તો જગતમાં એક જ છે આ તો નામ જુદા છે કમાઈ જુદી છે અને જેને મારી મેરડી માથે ભરોહો હોય અને મેરડીનું નામ લઈ જગતમાં જીવતો હોય અને બેટા ઈ મેરડીના સોરુને જો ક્યાંય ઝાંખા પડવા દઉં ને એ તેની તો મારી મેરડીના કાળા સાડિયા બંધાઈ જાય સાડિયા બંધાઈ જાય કદાચ પરદેહની ઘડીઓ હોય રાસુ બાબા વદેહની વાત હોય અને હો દુશ્મનના ટોળાની માલિકા કદાચ ઘેરાઈ ગયા હોય ભરતભાઈ અને કદાચ સામે ભરી બંદૂકે ઊભા હોય પણ એવા સમયની માલિકા કદાચ મારી મેરડીનું નામ લઈ લે કદાચ મારી સિકોતરનું નામ લઈ લે અને બેટા ઈ કદાચ છે ને એની બંદૂકડી હોય એની ચાપ ફોડે અને બંદૂકમાંથી ગોળી નીકળે એના પેલા જો આવીને ઊભી ન રહું ને તેની તો મને મેરડીને મને ખોટ લાગી જાય છે ખોટ લાગી જાય છે રાસુ બાબા જગતની ક્યાં વાત કરી આ મારે ભરતભાઈ ઉભારવાડિયા સમય એક દી એવો હતો કોરોના વખતમાં સમય એવો હતો પણ તઈ 1000 કોટીની માલિકા પડ્યો એક આંખમાં શ્રાવણ બીજી આંખમાં ભાદરવો તઈ કદાચ મારી ખોજા હરવારીને યાદ કરી એસી મારી બજુ માની સિકોતરને યાદ કરી એસી રામહરી માની સિકોતરને યાદ કરી એસી અરે મન ભરતિયાને મન કમોતે મારવા બેઠી મન કમોતે મારવા બેઠી મન કમોતે મારવા બેઠી યા અંધાર કોટડીમાં ભરતભાઈ રોતા હતા અહીંયા ભોજાહરની જગ્યા માથે આ રાસુ ડોહો રોતો હતો બળે રેવા દે મારી દેવી જવા દે એસી વરાની ડોહલની થઈ અને જઈને ઊભી રહી અરે મારા ભરતિયા શું વસિયાના આહુડા પાડા અને તારા સપન કરો રૂવાણામાં જો એક રૂવાણું ખાંડું થવા દઉં ને તેની મને રામહરી માની મને સિકોતરને મને ખોજા હરવારીને ખોટ લાગે છે મારા બાપા હા મારા દાસની પીવી મારી માં પરમાની પડાઈ ખરેખર મિત્રો
કુંજળી સળી કાળા વાદળે બસડા મેલા દરિયાને બે જેને લીધી વદેહની વાતો જીના જીના પહોળા મેલી કુંજળી વદેશી બની જાય કુંજળીના પહોળા જે પેટમાં ઝપતા હોય આ પહોળા કેટલાય સમયથી ઝપતા હતા પણ આ કિશોરિયાને રાજેશિયાને થોડોક ઓળખો હતો મળે મારા પહોળા માથે એ અણ કર્યું આવી મારા બસલાવ માથે અણ કર્યું આવી આવતી 16 તારીખે માં જમવા ઉતરવાના છે તારણાની જગ્યામાં પણ વસ્તીની કીધી કરી દીધી વસ્તીની મનની કરી દીધી હો મારા કિશોરિયા વગર નાણા નો વકીલ બની ગઈ મારા બાપ દુહાઈ કદાચ જો વગર નાણાનો વકીલ બની અને બેટા જો મેજિસ્ટ્રેટ જજ બની અને મારી વસ્તીને જો નિર્દોષ ન છોડાવી દઉં અને પછી જો મારી વસ્તીનો જો કણુકો ન ખાવ ને તો મને હામરદાસ ની મને કોઈ પડે સિધુડિયા બેટની દીવી સિધુડિયા અરે બેટા કદાચ હજારો ગૌની વાટે મારી વસ્તી પડી હોય અને કદાચ એકલા જાણી આંગળી સીધે અને જો તલવારનો હિસાબ ન કરું ને क्या संधाने क्या मलयागरी क्या शायर कियानी थोड़े थोड़े पड़े वपतरी मारी ना જોજી આહુડા રાસુ બાબા માણાને નથી દેખાડતો આહુડા તમારા બાપ પુરીલાની દેવી મારા બાપ કરબળની દેવી ગાલે છે બેટા મારી વસતી નું ઓસિયારું ગુરુ મન પુંજડાલી દેવી ને મન કરમણની દેવી ને મન વહમુલા બેટા મારી વસ્તી ની તો સો ઘડિયું જો નોધારા મેલું આમળે भाग ले आयु तेरा भाग ले आयु
એ રાવલી દીવી નાનિયા હિરિયાના કાંડા કલમની ભલામણા ભાવ કેને કહેવાય જીતુભાઈ ભાઈ ભાઈ હાટું રોતો હોય ભાઈ દુખી હોય ને એનું દુઃખ જોઈ અને દેવી પાસે એનો ભાઈ રોતો હોય મારા બાપ નાન હીરા માથે જઈ અણકરી આવી હતી માથે ખોટો આરોપ આવ્યો અને જીવતા કાંડા કલમ કરવાનો એ રાજાએ હુકમ દઈ દીધો અડધી રાતે અંધાર ગુરડીની માલિકા પડ્યા પડ્યા આંખની માલિકાથી દાળ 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 આહુડા બસ મરી દેવી આઈ ખૂબ સી ગઈ મરી દેવી આઈ ખૂબ સી ગઈ મારો દેખ તો મારો દેખ તો રાજા બની આંખે અંધાપો લઈ મક્તમાં જોવા હા ઉભી રહીને પછી મારા બાપ બાપુજીની દેવી મારા બાપ ભાણીયાની દેવી કદાચ મારી વસ્તીમાંથી હેરું માંડ્યું છે ને પણ એક બીજો કોઈઠમાં કાંડો માર નો મેલું ને સુની દેવી મારી પેલી પડાઈની પોચના મારી પેલી પડાઈની પોચના મારા દાદા જીવાની દીદી મારા બાપા દામા જીવાની દીદી મારા બાપ ખડા સંદર્ભા ખડી બસવેલી દીવી જમવા ઉતરી હતી જૂની જગ્યામાં આંખવાનો સમય થયો ગાયું ભાંગરો આવો અવાજ આવ્યો અમારે જીવા દાદાએ કીધું ભાઈ ઘડીક વાર ખાઈને શિવની માલિકા ગાયું ભાંગરે છે શિવમાં જોતો આવું ડોકું તાણતો આવું કારણ કે આ ગામનું સોખું પણ મેં રાખ્યું છે દામબાબાએ કીધું ભાઈ દીવીના રંગથી આ તાવા મેળવાનો સમય થયો છે નથી જવું ના ભાઈ હમણાં આવતો રહો મારો બાપ જીવો સીમાડે જઈ પણ ત્યાં તો ઓલા બારવટિયા ધણ વારીને જતા હતા ગાયું વારીને જતા હતા મારા બાપ જીવાઈ એના આઈને ઘમસાણી યુદ્ધ કર્યું પણ યુદ્ધ કરવામાં કોઈ નુકરા માણસોએ માથે શેતરીને ઘા કર્યો અને મારા બાપ જીવાનું ધરથી મસ્તક જ્યાં જુદું થયું ને હમણે મસ્તકની માલિકાથી પડવા મરી નાખ્યો મારી વાજીરા મેળાની ભાગ નારી મારી માં ખોડિયાલ મારા બાપ જીવાની હમણે હમણે જહો
બધી તારી નજરે કિતાબો ગાળી નમો મંગલારું મેલડી મેલડી નમો મંગલારું વિહોતમાં નમો મંગલારું મેલડીમાં બોલાવો મનની જાણે તનની જાણે કરે કલકી બા આ તો ધર્મ છે ભાઈ અહીંયા ગોજાહરની જગ્યા મારા બાપ કરમનો માંડેલ પીવલો ભાઈ વિચારવા જેવી વાત ઈ છે અત્યારે તો માએ ધારાકર બગીચો ધારાકર વાડી રોપી દીધી છે જેથી મારા દાદા કરમણ મારી માં કે હ હુનલાની માલિકા ઉતારો જીના જીના પહોડા પાસ પહોડા ફરતા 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 જેથી આ ભોજાહરની જગ્યામાંથી આવ્યા છે આ ભમાયણી નહીં તરતી માયે કોઈ તની નહીં ભલે એ વસ્તીનો ભાવ તો જો મારા બાપ મનખાના બોયલા હામું જોતી નહીં હો મારા મનસુખિયા મારા દીપલા એક માળાના મોતીડા રહ્યો બેટા પણ કર્મની દીવીને ભાવ દેખાડો મારી કારિયા ભુરિયાની ખેડનારી રે મરિયાની સહારનારી મારી બકરિયાની રંગ સોરુની લેનારી હા દીવી મારા બાપ કર્મો મારી દાહોદની ગેલી સારી દીવી યા મારી ભેલાલી છોકરી દુબળો ભાગલો દુબળું પાણી કદાચ મારી વસ્તીનું દુબળું પાણી હોય મારી વસ્તીનું દુબળું પાણી જો પલવાર રેઢું મેલું હા મળે
ગઈ અને થોડી રહી હો પણ બેટા હમણે મારા બાપ ભાણિયા એ વસરામની દીવી મારા બાપ ભાણા વસરામ મારી માં મીંઢડી ના આહુડની દીવી માં મીંઢડી ના પોકારની આવા જીના જીના પહોળા હોય એકલ જાળવું હોય જગતમાં નો હોય ભાઈઓ નો ઓથ નો હોય જગત નો ઓથ કારણ કે ગરીબ હોય ને ગરીબની ગણતરી જગત નો કરે મળી ગરીબની ગણતરી મારા બાપ ભાણિયા વસરામની દીવી માયા મિલીશ માયા